નમસ્કાર. FY BA સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 4 ભારતની સામાજિક સંસ્થાઓ 2 તેમાં આપણે યુનિટ 2 છે તેની ચર્ચા કરી રહ્યા છીએ અને તે છે શિક્ષણ સંસ્થા. તો તેમાં આપણે જે મુદ્દાઓ સમજી ગયા તે હતા, એક તો એની પ્રસ્તાવના જોઈ હતી, પછી શિક્ષણનો અર્થ, શિક્ષણનો સમાજ સાથેનો સંબંધ આપણે લોકોએ જોયો હતો, ત્યારબાદ શિક્ષણના જે કાર્ય હતા તેના વિશેની મેં તમને લોકોને સમજૂતી આપી હતી અને છેલ્લે આપણે લોકોએ જે કન્યા કેળવણી છે તેના મહત્ત્વના જે 3 મુદ્દાઓ હતા તેના વિશેની ચર્ચા સમજૂતી મેળવી હતી. તો તેમાં ઐતિહાસિક પરિપ્રેક્ષ્યમાં કન્યા કેળવણી, નિરક્ષર લોકોની ખાસિયતો અને નિરક્ષરતાની જે વિપરીત અસરો છે તે, શિક્ષણ નીતિની યોજના અને કાર્યક્રમો અને કન્યા કેળવણી. તો આટલા મુદ્દાઓની ચર્ચા આપણે લોકો આ યુનિટ 2 છે તેમાં કરી ચૂક્યા છીએ. હવે આજના વિડીયોમાં આપણે લોકો જે આ યુનિટનો છેલ્લો મુદ્દો છે સાવ, કન્યા કેળવણીનું મહત્ત્વ, તેના વિશેની સમજૂતી મેળવીશું. તો આજનો આપણો મુદ્દો છે કન્યા કેળવણીનું મહત્ત્વ. આ આખા આપણા યુનિટનો છેલ્લો મુદ્દો છે, એટલે આ મુદ્દો પૂરો થાય એટલે આપણું આ યુનિટ છે તે અહીંયા પૂરું થઈ જશે. તો કન્યા કેળવણી છે તેનું મહત્ત્વ શું છે? તો પુરુષને એમ કહેવામાં આવે છે કે પુરુષ શિક્ષિત કરવાથી એક વ્યક્તિ શિક્ષિત બને છે, જ્યારે સ્ત્રી શિક્ષિત થાય તો સમગ્ર કુટુંબ શિક્ષિત બને તેવી વિચારણા પ્રવર્તતી આપણા સમાજમાં જોવા મળી રહી છે. આ વિચારને કેન્દ્રમાં રાખીને ભારતમાં સાર્વત્રિક શિક્ષણ તેમજ સામાજિક સમાનતા સ્થાપવાના સાધન તરીકે શિક્ષણ છે તેની હિમાયત કરવામાં આવી છે. વિભિન્ન યોજનાઓમાં શાળાઓમાં વધુને વધુ કન્યાઓ પ્રવેશે તેનું શિક્ષણ ચાલુ રહે તેવી અનૌપચારિક શિક્ષણની તકો પૂરી પાડવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. આ વિચાર અને પ્રયાસોમાં કન્યા કેળવણીનું મહત્ત્વ છે તે વ્યક્ત થાય છે. રાજા રામમોહન રાયથી મહાત્મા ગાંધીજીના કન્યા કેળવણી અંગેના વિચારોમાં તેમજ પ્રયાસોમાં પણ કન્યા કેળવણીનું મહત્ત્વ છે તે વ્યક્ત થાય છે. તો અહીં આપણે લોકો કન્યા કેળવણીનું શું મહત્ત્વ રહેલું છે તેના વિશેની સમજૂતી છે તે મેળવીશું. તો પહેલાં તો કન્યા કેળવણીના મહત્ત્વમાં પહેલો મુદ્દો જે આવે છે તે છે સ્ત્રી પુરુષ છે તેની સમાનતા સ્થાપવામાં કન્યા કેળવણીનું મહત્ત્વ રહેલું છે. કન્યા કેળવણીથી જે જેન્ડર સમસ્યા છે, એટલે આપણે એમ કહી શકીએ કે સ્ત્રી અને પુરુષની જે જેન્ડર અસમાનતા છે તે અસમાનતામાં પરિવર્તન લાવવાના પ્રયત્ન પણ થઈ શકે છે. એટલે કન્યા કેળવણીના મહત્ત્વથી જેન્ડર સમસ્યાને દૂર કરવા અને તેમાં પરિવર્તન લાવવામાં પણ કન્યા કેળવણી મહત્ત્વનો ફાળો આપે છે. ત્યારબાદ કન્યા કેળવણીથી કન્યાની લગ્ન વય ઊંચી આવે છે અને બાળ લગ્નથી પેદા થતી જે દુઃખદાયક સ્થિતિ છે તેમાંથી સ્ત્રીઓને મુક્તિ મળે છે અને પુખ્ત વયના લગ્નને પ્રોત્સાહન મળે છે, જે લાંબા ગાળે વસ્તી સમસ્યા, દહેજ, સ્ત્રી ભ્રૂણ હત્યા જેવી સમસ્યાઓ પર દૂર કરવામાં સહાયક બને છે. એટલે કન્યા કેળવણી છે તે સ્ત્રીઓને દુઃખદાયક સ્થિતિ કે જે નાના બાળપણમાં થતા લગ્નના પરિણામે જે દુઃખદાયક સ્થિતિ સર્જાતી હોય છે તેમાંથી પણ મુક્તિ અપાવે છે. કન્યા કેળવણી છે તે માનવ મૂડીના સર્જનમાં સહાયક બને છે. પ્રાથમિક શિક્ષણને સમાજના વિકાસમાં મહત્વની ઉત્પાદક સામગ્રી તરીકે જોવામાં આવ્યું છે અને પ્રાથમિક શિક્ષણ છે તે પ્રાપ્ત કરતી ઘણી કન્યાઓ તેમનું શિક્ષણ આગળના તબક્કામાં પણ ચાલુ રાખવા શક્તિમાન બની છે. એ કોના કારણે? તો કે કન્યા કેળવણીના પરિણામે. ત્યારબાદ કન્યા કેળવણીથી સામાજિક જરૂરિયાતો અંગે જાગૃતિ આવે છે તેમજ કૌટુંબિક નિર્ણયો લેવામાં પણ કન્યાઓ સ્ત્રીઓ છે તે સહયોગી બનતી હોય છે. કન્યા કેળવણી છે તે સ્ત્રી સશક્તિકરણની પ્રક્રિયાને આગળ ધપાવે છે. દમન, શોષણ સામે પ્રતિકાર કરવાની અને સંગઠિત થવાની શક્તિ છે તે સ્ત્રીઓને પૂરી પાડે છે. તેમજ સંકટોનો સામનો કરવાની ક્ષમતા પણ કન્યાઓ છે તે કેળવતી થાય છે. કોના પરિણામે? તો આપણે એમ કહી શકીએ કન્યા કેળવણીના પરિણામે. ત્યારબાદ કન્યા કેળવણી છે તે સ્ત્રીમાં આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસ જગાડે છે. કન્યા કેળવણી સ્ત્રીને વ્યાવસાયિક તક છે તે પૂરી પાડે છે અને તે દ્વારા સ્ત્રીઓ છે તે આર્થિક રીતના પગભર પણ બને છે અને કુટુંબની
કુટુંબની જે અર્થવ્યવસ્થા છે તેમાં પણ પોતાનું યોગદાન છે તે આપે છે અને તેની સાથે સાથે દેશનું જે આર્થિક વિકાસ છે તેમાં પણ પોતાનું યોગદાન છે તે આપી શકે છે. આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે આપણે જોઈએ તો કન્યાઓ છે, સ્ત્રીઓ છે, તેમાં જે કેળવણી છે એટલે કે શિક્ષણ છે તેનું સ્તર ઊંચું ગયું છે અને પરિણામે તે આર્થિક રીતના કેવી થઈ છે તો કે પગભર થઈ છે અને તેના કારણે જ તેની જે વ્યવસાયિક ગતિશીલતા છે તેમાં પણ વધારો થયો છે અને આ વ્યવસાયિક ગતિશીલતાના પરિણામે તેનું જે જીવન સ્તર છે તે પુરુષો કરતાં ઊંચું આવ્યું છે. કન્યા કેળવણી જ્ઞાતિ પરિવર્તનના વાહક તરીકે પણ ભૂમિકા ભજવી શકે છે. કન્યા કેળવણીથી પરંપરાગત જે જ્ઞાતિ બંધનો છે તે હળવા બનવા લાગ્યા છે. કન્યા કેળવણીથી નિરક્ષર કન્યાઓ માટે પણ પ્રેરણારૂપા કન્યા કેળવણી છે તે બન્યું છે. તેમજ સ્ત્રી શિક્ષણ તેના સંતાનોને શિક્ષણ આપવા ઉપર ભાર મૂકે છે. પોતાના સંતાનોને શિક્ષિત બનાવી આખા કુટુંબને શિક્ષિત બનાવવા માટેની પ્રેરણા પણ કન્યા કેળવણી દ્વારા મળતી હોય છે. આ દ્વારા તે પોતાના કુટુંબનો દરજ્જો ઊંચો લાવવાના પ્રયાસો પણ કરી શકે છે. કન્યા કેળવણીથી સ્ત્રીઓ છે તે પોતાના હકો પ્રત્યે જાગૃત બને છે અને હકો ભોગવવા તેમજ વિકાસ યોજનાઓના લાભો મેળવવાના પણ પ્રયાસો તે હાથ ધરતી જોવા મળે છે. કન્યા કેળવણી છે તે સ્ત્રીના વ્યક્તિત્વના વિકાસમાં પણ ફાળો આપે છે. તેમજ સ્ત્રીને સ્વવિકાસ અને અભિવ્યક્તિની જે તક છે તે પણ પૂરી પાડી યોગ્ય નિર્ણય લેવા પણ શક્તિમાન બનાવે છે. આ રીતના કન્યા કેળવણી છે તે સ્ત્રીઓને જાહેર પ્રવૃત્તિમાં સહભાગી બનવા પણ શક્તિમાન બનાવે છે. ગ્રામીણ સમાજમાં મહિલા મંડળો તેમજ મહિલા સરપંચો તેનું ઉદાહરણ છે તેમ આપણે અહીંયા કહી શકીએ. કન્યા કેળવણીથી સ્ત્રી અને તેનું કુટુંબ છે તે આધુનિક વિચારોના સંપર્કમાં આવે છે અને આથી તેના જીવનમાં રૂઢિવાદી અને જે સામાજિક નિષેધો છે તેનું પ્રભુત્વ ઘટવા લાગે છે. કન્યા કેળવણીથી જ નવા મૂલ્યો, જીવન પદ્ધતિઓ, પ્રયુક્તિઓ અપનાવવાનું જે વલણ છે તે સ્ત્રીઓમાં કેળવાતું હોય છે અને તેના જ કારણે નવા વિચારો, મૂલ્યો, સાધનોથી મળતા લાભ પણ સ્ત્રીઓ સમજી શકે છે. કન્યા કેળવણીથી કેટલાક કૌશલ્ય કેળવાય છે. નવા વિચારો, વૈજ્ઞાનિક દ્રષ્ટિ, નવા મૂલ્યો સ્વીકારવામાં પણ કન્યા કેળવણી સહાયક બનતું એક પરિબળ છે એમ આપણે કહી શકીએ. કન્યા કેળવણી છે તે વિકાસના માર્ગમાં આવતા અવરોધો દૂર કરવામાં સહાયક બને છે અને જીવનની ગુણવત્તા સુધારવામાં પણ સહાયક બનતું હોય છે. કન્યા કેળવણી છે તે ઈચ્છિત પરિવર્તનો માટેના રાજમાર્ગના નિર્માણની પ્રક્રિયાને વેગ આપવામાં પણ સહાયક બને છે અને શિક્ષિત ભારતના નિર્માણમાં પણ પ્રદાન કરે છે તેમ અહીંયા કહી શકાય. તો કન્યા કેળવણીથી આટલા જે લાભ છે, આટલું કન્યા કેળવણીનું મહત્વ છે તે આપણા સમાજ માટે રહેલું છે. સ્ત્રી સશક્તિકરણની પ્રક્રિયાને વિકાસ મળે છે, વેગ મળે છે. કન્યા કેળવણીથી સ્ત્રી આત્મનિર્ભર બને છે. પછી કન્યા કેળવણીથી નિરક્ષર કન્યાઓને પ્રેરણા મળે છે કે આપણે પણ શિક્ષણ લેવું જોઈએ. જેન્ડર અસમાનતાની સમસ્યા દૂર થાય છે. કન્યા કેળવણીથી લગ્ન વય ઊંચી આવે છે. કન્યા કેળવણીથી જ સામાજિક જરૂરિયાતો અંગેની જે એક ભાવના છે તે કેળવાય છે, જાગૃતિ આવે છે. નવા મૂલ્યો, જીવન પદ્ધતિઓ, પ્રયુક્તિઓ, નવા વિચારો, આ બધું કન્યા કેળવણીથી સ્ત્રીઓમાં પરિવર્તન પામતું જોવા મળે છે. કન્યા કેળવણીથી જ કેટલાક કૌશલ્યો પણ સ્ત્રીઓ છે તે કેળવી શકતી હોય છે. તો આ થયું કન્યા કેળવણીનું મહત્વ. તો આ થયું આપણું બીજું યુનિટ. તો આ બીજા યુનિટમાં જે મુદ્દાઓ આપણે જોયા તેની થોડીક તમને લોકોને ટૂંકમાં સમજૂતી આપી દઉં. તો આપણે સૌથી પહેલાં તો શિક્ષણ છે તે કોને કહેવાય, એટલે શિક્ષણનો અર્થ, તેના વિશેની આપણે સમજૂતી મેળવી હતી કે શિક્ષણ છે એનો વિશાળ અર્થ છે તે વ્યક્તિ છે તેના સમગ્ર જીવન દરમિયાન જે કાંઈ પણ તે શીખે છે, જે કોઈ વ્યક્તિ દ્વારા, જે કોઈ વસ્તુ દ્વારા, જે કોઈ બનાવ ઘટના દ્વારા જે કાંઈ પણ તે પોતાના જીવનમાં શીખી અને પરિવર્તન લાવે છે તે તમામ પરિબળોને શિક્ષણ તરીકે આપણે ઓળખાવ્યું હતું. ત્યારબાદ આપણે મુદ્દો જોયો તો શિક્ષણ અને સમાજ વચ્ચે સંબંધ. તો શિક્ષણ અને સમાજ વચ્ચે ઘણો બધો સંબંધ રહેલો છે. તેના વિશેની મેં તમને લોકોને સમજૂતી આપી હતી કે તે સામાજિક પરિવર્તન લઈ આવે છે, સામાજિક નિયંત્રણ નાખે છે, સામાજિક સ્તર રચનામાં સુધારો કરે છે. શિક્ષણ છે તે કુટુંબ ઉપર, રાજ્ય ઉપર, અર્થવ્યવસ્થા ઉપર, સમુદાય ઉપર પણ પોતાનું
પ્રભાવ છે તે પાડે છે. શિક્ષણ છે તે સામાજિક ગતિશીલતામાં વધારો કરે છે. તો આ રીતના સમાજ અને શિક્ષણ વચ્ચે ઘણો બધો સંબંધ છે તે રહેલો છે. તો આ તમારો બીજો મુદ્દો થયો. પહેલા તમારે શિક્ષણનો અર્થ લખવાનો છે, પછી શિક્ષણ અને સમાજ વચ્ચેનો સંબંધ લખવાનો છે, અને ત્યારબાદ આપણે લોકોએ જોયું હતું કે શિક્ષણના જે કાર્ય છે તે શું છે, તો કે વ્યક્તિનો વિકાસ કરે છે, સામાજિકરણ કરે છે, સર્જનાત્મકતા સર્જે છે, જ્ઞાન સર્જન છે, સામાજિક ગતિશીલતા વધારે છે, મૂલ્યોનું આંતરીકરણ કરે છે, સંસ્કૃતિનું હસ્તાંતર કરે છે, સામાજિક નિયંત્રણ લાદતી એક સંસ્થા તરીકે શિક્ષણને ઓળખાવી શકાય, સમાજમાં વ્યક્તિના સ્થાનની પસંદગી અને ભરતી કરી આપે છે. આમ સામાજિક પરિવર્તન લાવવામાં પણ તે પોતાનો ફાળો છે તે અગત્યનો આપે છે. તો શિક્ષણના સામાજિક કાર્ય તમારે લખવાના છે. અને છેલ્લે કન્યા કેળવણીનું મહત્વ. તો કન્યા કેળવણીના મહત્વમાં આપણે લોકોએ તેના 4 મુદ્દાઓની સમજૂતી મેળવી. એમાં ઐતિહાસિક પરિપ્રેક્ષ્યમાં કન્યા કેળવણી, નિરક્ષર લોકોની ખાસિયત અને નિરક્ષરતાની વિપરીત અસરો, શિક્ષણ નીતિ, યોજનાઓ, કાર્યક્રમો અને કન્યા કેળવણી, અને છેલ્લે આજે આપણે જોયું કન્યા કેળવણીનું મહત્વ. તો આ 4 કન્યા કેળવણીના મહત્વ માટેના મુદ્દા પણ તમારે લોકોએ લખી લેવાના છે. તો આજે આપણું આ બીજું યુનિટ છે તે પૂરું થાય છે. હવે પછીના વિડીયોમાં જે ત્રીજું યુનિટ છે રાજ્ય સંસ્થાની સાથે મળીશું. થેન્ક યુ.